જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. કલનશાસ્ત્રની અંદર આપણે હવે એક ડગલું આગળ વધવા જઈ રહ્યા છીએ. 7મા વર્ગની અંદર આપણે જોયું કે વિકલન કોને કહેવાય અને વિકલનના બેઝિક સૂત્રો કયા કયા છે. આની અંદર હું તમને ભણાવવા હવે જઈ રહ્યો છું કે ખરેખર ભૌતિક વિજ્ઞાનની અંદર આપણને કેવી રીતે વિકલન ઉપયોગી છે અને ખાસ કરીને આપણો જે ભાગ 1 છે ધોરણ 11 સાયન્સનો ફિઝિક્સનો, એની અંદર આપણને વિકલન કેવી રીતે ઉપયોગી છે એ ખાસ આજે હું તમને કહેવાનો છું. તો બરાબર ધ્યાનથી શાંતિથી આખો વિડીયો લેક્ચર જોજો. ખરેખર તમને વિકલન સમજાઈ જશે તો ઘણા બધા સમ્સ છે એ તમે ઇઝીલી સોલ્વ કરી શકશો. ગઈકાલે આપણે વાત કરી કે વિકલન છે એ એકદમ સૂક્ષ્મમાં સૂક્ષ્મ વિભાજન છે, પણ આજ થોડું હું તમને આલેખની રીતથી થોડી વાત કરી દઉં અને ત્યાર પછી આપણે જોવા છે કે વિકલનના અમુક નિયમો છે, ખાસ કરીને 4 નિયમો છે એ આપણે અહીંયા ભણવાના છે. તો મેઇન વાત કરીએ કે વેગ એટલે સ્થાનાંતરના છેદમાં સમય, આવું તમે ધોરણ 9ની અંદર શીખી ગયેલા છો. સ્થાનાંતરના છેદમાં સમય પણ એને આલેખની રીતે રજૂ કરેલું હોય તો કંઈક આવી રીતે રજૂ કરેલું છે. અહીંયા તમારી પાસે એક આલેખ દોરેલો છે અને જે સ્થાનાંતર વિરુદ્ધ સમયનો છે. સ્થાનાંતર વિરુદ્ધ સમયના આલેખની અંદર શરૂઆતમાં જ્યારે t0 સમય હતો ત્યારે તમારી વસ્તુ છે એ x0 સ્થાન ઉપર હતી. આપણી પાસે એક્સયામ અને વાયામ દોરેલા હોય તો એની અંદર સૌથી પહેલાં આપણી વસ્તુ છે એ x0 સ્થાન ઉપર છે અથવા તો x0 સ્થાન ઉપર છે, ત્યારે સમય છે t0 અને હવે એ ધીરે ધીરે એનું સ્થાન બદલતી x1 સ્થાન ઉપર આવે છે ત્યારે એને t1 જેટલો સમય થઈ જાય છે. તો તમે અહીંયા કહી શકશો કે એનું સ્થાનાંતર x0 થી x1 જગ્યાએ થયું, એટલે કે સ્થાનાંતર થયું એમાં તમે તફાવત લેશો ડેલ્ટા એક્સના છેદમાં સમયનો ફેરફાર થયો કે t0 અને t1, તો આપણે કહી શકશું ડેલ્ટા t. આનો સાચો મતલબ જો આપણે કરવા જઈએ તો ખરેખર બીજું કાંઈ નથી. ડેલ્ટા એટલે કે તફાવત. તફાવત કોનો તો કે અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક સ્થાન. તો અંતિમ સ્થાન છે x1 માઇનસ પ્રારંભિક સ્થાન છે x0. એવી જ રીતે ડેલ્ટા ટી શું દેખાડે છે તો કે સમય. પહેલાં તો એ સમય t0 હતો ત્યારે એ x0 સ્થાન ઉપર હતું અને ત્યાર પછી છે t1 જેટલો. તો સમયમાં શું ફેરફાર થયો હતો કે t1 માઇનસ t2. તો આ સૂત્ર શું બન્યું તો કે પ્રારંભિક સ્થાનમાંથી અંતિમ સ્થાન બાદ કરો તો તમને સ્થાનાંતર મળી જાય અને સમયમાં થયેલો ફેરફાર છે એના વડે તમે ભાગી નાખો તો તમને શું મળી જાય છે? વેગ મળી જાય છે. પણ આ આલેખની અંદર તમે વેગ મેળવી રહ્યા છો એ તો સરેરાશ છે, બરાબર? એ શું છે? સરેરાશ છે. તો કારણ કે તમારી પાસે અહીંયા જે સ્થાન છે એ ખૂબ જ વધારે છે. દાખલા તરીકે એક સિમ્પલ ઉદાહરણ લો કે બસ છે એ કોઈ એક જગ્યાએથી કોઈ એક ગામથી બીજા ગામ જઈ રહી છે, તો ગામ વચ્ચે 5 કિલોમીટરનું અંતર છે. હવે રસ્તો કંઈક અલગ હશે, એટલે કે રસ્તો છે એની અંદર કોઈક જગ્યાએ એકદમ રફ રસ્તો આવતો હશે, કોઈક જગ્યાએ આમ સારો રસ્તો આવતો હશે તો સ્પીડ વધારે પકડશે, વેગ વધશે. તો એવા સમયે શું થાય છે તો કે તમે સરેરાશ વેગ ગણો તો એ 1 કલાકની અંદર એ 10 કિલોમીટર અંતરે પહોંચી ગઈ. ચાલો આપણે એમ માની લઈએ. પણ હું એમ કહું કે 45મી મિનિટે એનો વેગ કેટલો હશે, તો એ ગોતવા માટે આપણે વિકલનનો ઉપયોગ કરીએ છીએ. કેનો ઉપયોગ કરીએ છીએ? વિકલનનો. વિકલન એટલે શું તો કે ઇસી સેકન્ડે એ જ સમયે એનો શું આપશે? સ્થાન. અને એ સમયના સ્થાન અને એનું સ્થાન વડે આપણે ભાગી નાખીએ તો આપણને શું આપી દેશે તો કે ત્યાં આપણને એનો વેગ આપી દેશે. એટલે કે તમે આને સૂક્ષ્મ ટુકડામાં વિભાજન કરી નાખો તો એ તમને એનો ઢાળ આપે છે ને ઢાળ એટલે જ આપણે શું કહીએ છીએ? વિકલન. હવે હું તમને એક સિમ્પલ વાત કરું. અહીંયા તમારા પાઠ્યપુસ્તકની અંદર પણ એવો શબ્દ વાપર્યો છે કે ડેલ્ટા ટી ટેન્સ ટુ 0, આવો શબ્દ છે. એટલે કે તમે જે સમયનો તફાવત છે એને એકદમ સૂક્ષ્મ બનાવો, એટલે કે સમયનો તફાવત આમ 0ની ખૂબ નજીક લઈ જાઓ, ખૂબ નજીક લઈ જાઓ ત્યારે એના સ્થાનમાં થતો ફેરફાર છે એ તમને શું આપે છે?
તત્કાલીન વેગ આપે છે. શું આપે છે? તત્કાલીન વેગ. અને આ જ તત્કાલીન વેગ છે એ વિકલનના સ્વરૂપે મૂકવાનો છે. એટલે કે તમારી પાસે ડેલ્ટા x ના છેદમાં ડેલ્ટા ટી છે, એને લિમિટ લગાડો છો. ક્યાં સુધીની લિમિટ? તો કે 0 ની ખૂબમાં ખૂબ નજીક સમય લઈ જાઓ છો ત્યારે સ્થાનમાં થતો ફેરફાર એ તમને શું આપે છે? તત્કાલીન વેગ. તો તત્કાલીન વેગ બરાબર શું થઈ જશે? તો કે લિમિટ મૂકો, લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ 0. એટલે કે ડેલ્ટા ટી ટેન્સ ટુ 0 એટલે સમયનો ફેરફાર એકદમ સૂક્ષ્મ લેવામાં આવે તો સ્થાનમાં થતો ફેરફાર, તો કે ડેલ્ટા એક્સ ના છેદમાં ડેલ્ટા ટી. તો આ જે ફંક્શન, આ જે બન્યું છે ટર્મ, એને આપણે લખી શકીએ ડી એક્સ ના છેદમાં ડી ટી. તો આનો મતલબ શું થયો? ડેલ એક્સ ના છેદમાં ડેલ ટી અથવા તો ડી એક્સ ના છેદમાં ડી ટી. આવું તમે કહી શકો. ડેલ શબ્દ પણ વાપરી શકો અને ડી શબ્દ પણ વાપરી શકો. પણ અહીંયા તમારે વાંચવાનું કેવી રીતે? તો કે એક્સ નું ટી ની સાપેક્ષે વિકલન, એક્સ નું ટી ની સાપેક્ષે વિકલન. જેમ આપણે આગળના વર્ગની અંદર જોયું કે વાય નું એક્સ ની સાપેક્ષે આપણે વિકલન કરતા હતા, એમ જે અંશમાં છે અને ડી ની પાછળ છે તો એનું આપણે વિકલન કરીએ છીએ અને છેદમાં છે એની સાપેક્ષે કરીએ છીએ. તો શું વંચાય? અને એક્સ નું ટી ની સાપેક્ષે વિકલન એ આપણને તત્કાલીન વેગ આપે છે. એવું ને એવું પ્રવેગની અંદર પણ બને છે કે જો અહીંયા વેગ વિરુદ્ધ સમયનો આલેખ હોય તો શરૂઆતમાં વેગ v0 હતો, અંતિમ વેગ v1 હતો. તો તમે તફાવત લેશો તો ડેલ્ટા v ના છેદમાં ડેલ્ટા ટી આવશે, v1 માઇનસ v0 ના છેદમાં t1 માઇનસ t0 કરશો. સોરી, અહીંયા t2 લખાઈ ગયું, t0 આવશે. અને તમે એવું મેળવી શકશો કે અહીંયા પ્રવેગ મેળવો. પણ તત્કાલીન પ્રવેગ મેળવવો હોય તો તમે એને શું કરશો? વિકલન કરશો. તો એ જ સમયનો તમને શું મળી જશે? પ્રવેગ મળી જશે. હવે પ્રવેગના આપણે જે વિકલનના આપણે જે સૂત્રો જોયા એ સૂત્ર હવે આપણે ઉપયોગમાં લેવાના છે ને એના માટે વિકલનના 4 નિયમો આપણે ખાસ જોવા જઈ રહ્યા છે. બરાબર શાંતિથી ધ્યાન આપજો, તમને બધું જ સમજાઈ જશે, ખૂબ સરસ રીતે સમજાઈ જશે. એટલે અહીંયા ધ્યાન આપજો. પહેલું, y બરાબર આવું આપણને એક ફંક્શન આપી દીધું છે, એક વિધેય આપી દીધું છે કે તમારી પાસે y છે એ x ના આધારે બદલાય છે. હવે તમારે y નું x ની સાપેક્ષે વિકલન કરવું છે, એટલે કે dy ના છેદમાં dx શોધવું છે. તો તમે એવું કહી શકશો કે આને આપણે આખાને y ની જગ્યાએ મૂકી શકીએ? તો મૂકી દો. ચાલો, x વત્તા x ની 4 ઘાત વત્તા 1 ના છેદમાં x માઇનસ 2 રૂટ x વત્તા cos x માઇનસ 3 e રેઝ ટુ x. સરવાળા અને બાદબાકી માટેનો નિયમ છે, કારણ કે અહીંયા બાદબાકીની નિશાની પણ છે, અહીંયા પણ બાદબાકીની નિશાની છે, અહીંયા સરવાળાની નિશાની. હવે તમે આ જે ડી બાય ડીએક્સ છે અથવા તો ડેલ બાય ડેલ એક્સ છે એને તમે ક્યાં લઈ જાઓ છો? અંદર. તો એ બધા જ ને લાગુ પડશે. એટલે કે તમે આવી રીતે લખી શકશો ડી બાય ડીએક્સ કોને લાગુ પડ્યું? એક્સ ને, વત્તા ડી બાય ડીએક્સ કોને લાગુ પડ્યું? એક્સ ની 4 ઘાત ને, વત્તા ડી બાય ડીએક્સ કોને લાગુ પડ્યું? 1 ના છેદમાં એક્સ ને, માઇનસ. હવે અહીંયા 2 અચળ છે ને રૂટ એક્સ છે એની સાથે ગુણે તો અચળને પહેલેથી જ આગળ લઈ લેવાનું, એટલે કે 2 આગળ આવી જશે. ડી બાય ડીએક્સ રૂટ એક્સ વત્તા ડી બાય ડીએક્સ કોસ એક્સ અને માઇનસ 3 છે એ અચળ છે એ આગળ આવી જાય અને વિકલન થશે ડી બાય ડીએક્સ ઈ રેઝ ટુ એક્સ. બધાને આપણે સેપરેટ વિકલન આપી દેવાનું છે સરવાળા અને બાદબાકીના નિયમ. હવે કાંઈ નહીં, સૂત્ર કાલના યાદ હોય તો એ યાદ કરો એટલે તમને ખ્યાલ પડી જશે. જો ન યાદ હોય તો જો વર્ગનું લખ્યું હોય તો એમાંથી જોઈ લો, અને વિડીયો ન જોયો તો 7મો વર્ગ આપણો જોઈ લો એટલે તમને ખ્યાલ પડી જશે. ચાલો, એક્સ નું વિકલન શું થઈ જશે? તો કે dx બાય dx થાય છે એટલે એનો જવાબ શું આવશે? 1 વત્તા આમાં કયો નિયમ લાગુ પડશે? ઘાત હોય આગળ આવે 1 ઘાત ઘટે. તો 4 ઘાત છે એ આગળ આવી જશે, એક્સ ની 4 માંથી 1 ઘાત બાદ થઈ જશે એટલે શું આવી જશે? 3 વત્તા 1 ના છેદમાં એક્સ નું વિકલન શું થશે? માઇનસ 1 ના છેદમાં એક્સ નો વર્ગ.
આ બધું હવામાં વાતો કરતો નથી. 7મા વર્ગની અંદર મેં સમજાવી દીધેલું છે. -2 ગુણ્યા રૂટ એક્સનું શું થશે 1/2 રૂટ એક્સ વત્તા કોસ એક્સનું શું થશે -sin x. જો એ કૌંસમાં લખું છું કારણ કે આગળ વત્તાની નિશાની છે, વિકલન છે એ -sin x થાય છે. પછી આપણે નિશાની બદલાવી નાખશું અને -3 e⁻x એટલે કે એક્સપોનેન્શિયલ જે ફંક્શન હોય એનું વિકલન શું થાય એ પોતે જ થાય એટલે e⁻x. ચાલ હવે આપણે એને થોડુંક વ્યવસ્થિત લખી નાખીએ. પ્લસની નિશાની છે, માઇનસની, અહીંયા પ્લસની, અહીંયા માઇનસની છે, તો થોડો બદલાવ કરી નાખીએ. એક તો એમને રહેશે વત્તા 4x ઘન વત્તે ઓછા 1/x² માઇનસ અહીંયા 2 કેન્સલ થઈ જશે. 1/, શું આવી ગયું રૂટ એક્સ વત્તે ઓછા sin x અને -3 e⁻x. તો આ તમારો શું થઈ ગયો જવાબ. તો સરવાળાનો નિયમ તમને બધાને સમજાઈ ગયો હશે કે આની અંદર શું કરવાનું છે કે બધાને સેપરેટ વિકલન આપી દેવાનું છે, બધામાં સૂત્ર લગાડી દો એટલે તમારો જવાબ તૈયાર થઈ જાય. ત્યાર પછી આવે છે ગુણાકાર માટેનો નિયમ. એટલે કે અહીંયા જે ચલ છે આ કેમ x છે, અહીંયા x⁴ છે, તો અહીંયા જે પણ વિધેયો આવવાના છે એ બેનો ગુણાકાર છે અને એ બે ગુણાકારમાં હોય ત્યારે એનું વિકલન કેવી રીતે કરવું તો એ જોઈ લો. તો એનું એક સૂત્ર જ બનાવી દઉં છું. dy/dx બરાબર પહેલું પદ અને બીજું પદ ઉદાહરણ પણ લેશે એટલે તમને ખ્યાલ પડી જશે. તો અહીંયા u છે તો પહેલું પદ એમને બીજા પદનું વિકલન એટલે કે dv/dx વત્તા બીજું પદ એમને અને પહેલા પદનું વિકલન. સિમ્પલ યાદ રહી ગયું. પહેલું પદ એમને બીજા પદનું વિકલન વત્તા ગુણાકાર છે એટલે કઈ નિશાની આવશે વત્તા બીજું પદ એમને પહેલા પદનું વિકલન. ગુજરાતીમાં લખવું હોય તો એમ લખી શકાય પ્રથમ પદ ગુણ્યા બીજા પદનું વિકલન વત્તા બીજું પદ ગુણ્યા પ્રથમ પદનું વિકલન. યાદ રહી જશે. ટૂંકમાં યાદ રાખવું હોય તો પ્રથમ પદ એમનું બીજા પદનું વિકલન વત્તાના વત્તા બીજું પદ એમનું પ્રથમ પદનું વિકલન. ઉદાહરણ આપણે લઈએ. દાખલા તરીકે તમને y = x sin x આપ્યું છે તો તમારી પાસે બે વિધેય થયા, એક છે x અને એક છે sin x. તો આ u ધારી લ્યો અને આને ધારી લ્યો v. તો શું થશે dy/dx તો કે સૂત્ર મુજબ લગાડીએ. પહેલું પદ એમનું એટલે કે x એમનું sin x નું શું થશે વિકલન એટલે કે d/dx ગુણ્યા sin x વત્તા બીજું પદ એમનું એટલે કે sin x એમનું અને પહેલા પદનું વિકલન એટલે કે d/dx અને પહેલું પદ કયું હતું x. તો શું જવાબ આવ્યો x એમનું. sin x નું વિકલન શું થશે cos x વત્તાના વત્તા sin x ના sin x અને dx/dx એટલે શું જવાબ આવે 1. તો સાચો જવાબ થઈ ગયો x cos x વત્તા sin x. ધીસ ઇઝ યોર રાઈટ આન્સર. તો આવી રીતે ગુણાકારના નિયમમાં તમારે કામ કરવાનું છે. બીજા પણ 2-3 ઉદાહરણો તમારી રીતે જો એટલે તમને ખ્યાલ પડશે કે ખરેખર જ્યારે બે વિધેય ગુણાકારની અંદર હોય ત્યારે એમનું વિકલન કેવી રીતે કરવું. બરાબર. ચાલો ત્યાર પછી ભાગાકારનો નિયમ આવે છે. અહીંયા એક અંશની અંદર છે ને એક છે છેદની અંદર. તો એની અંદર તો ખૂબ જ સરળ નિયમ છે, યાદ રખાઈ દઉં છું. dy/dx બરાબર છેદ એમનું અંશનું વિકલન માઇનસ અંશ એમનું છેદનું વિકલન અને છેદમાં છેદનો વર્ગ. હવે બોલવું હોય તો કેમ બોલાય એ તમને કહી દઉં. તો કે બોલવું હોય તો બોલાશે છેદમાં છેદનો વર્ગ છેદ એમનું અંશનું વિકલન માઇનસ અંશ એમનું છેદનું વિકલન. આવડી જશે. છેદ એમનું જો v છેદમાં છે તો છેદ એમનું અંશનું શું થયું વિકલન તો u નું વિકલન થશે du/dx માઇનસની નિશાની
પછી અંશ એમનેમ, જો અંશ છે એમનેમ અને છેદનું વિકલન એના છેદનો વર્ગ. સમજાઈ ગયું? તો આવી રીતે ટૂંકમાં યાદ તમે રાખી શકો. ઉદાહરણ પણ લઈએ આપણે. y બરાબર x/cos x લઈએ. ચાલો, તો અહીંયા શું થઈ જશે? તો કે પહેલાં છેદનો વર્ગ કરી નાખો એટલે આપણું કામ થઈ જાય સરળ. cos² x થઈ જાય, છેદનો વર્ગ, પછી છેદ એમનેમ એટલે કે cos x એમનેમ, અને અંશનું વિકલન. હવે અંશમાં x છે તો xનું વિકલન શું થશે? 1 માઇનસ અંશ એમનેમ, છેદનું વિકલન શું થશે? cos x નું માઇનસ sin x. તો સાદું રૂપ આપો તો cos x માઇનસ પ્લસ x ગુણ્યા sin x અને આના છેદમાં cos² x. તો આ તમારો શું થઈ ગયો? જવાબ. ત્યાર પછી છેલ્લો નિયમ એટલે કે સાંકળનો નિયમ. હવે સાંકળનો નિયમ ખૂબ જ મહત્વનો છે અને ઘણી વખત એનો ઉપયોગ પણ આવે છે કે વિકલન છેક સુધી કરે જવાનું. વિકલન છેક સુધી કરે જવાનું જ્યારે સાંકળનો નિયમ હોય ત્યારે. એટલે કે જો આની અંદર y બરાબર sin x નો વર્ગ છે તો પહેલાં સાઇનનું કરવાનું અને પછી એક્સના વર્ગનું કરવાનું. જો અહીંયા કોઈ સાઇન અને એક્સનો વર્ગ ગુણાકારમાં નથી, ખાસ ધ્યાન રાખજો. આપણે એક બે વાર વિકલન કરીએ, એક બે ઉદાહરણ જોઈએ એટલે તમને ખ્યાલ પડી જશે. તો dy/dx બરાબર સાઇનનો શું થશે? cos x નો વર્ગ. sin x નો વર્ગ છે એનું થઈ જશે cos x નો વર્ગ. ફરી પાછા એક્સના વર્ગનું કરશું તો એક્સના વર્ગ માટે નિયમ શું લાગશે? તો કે આમ જે આમાં આપણે કર્યું એમ એક્સનો વર્ગ હોય તો એનું વિકલન શું થાય? ઘાત હોય આગળ આવે, એક ઘાત ઘટે તો બેમાંથી એક જશે એટલે x. તો જવાબ આવ્યો 2x અને xની 1 ઘાત હોય તો આપણે એને x જ લખીએ છીએ. તો 2x ગુણ્યા cos x². આ તમારો સાચો જવાબ છે. બરાબર, આ તમારો સાચો જવાબ છે. તો સિમ્પલ છે, યાદ રહી જાય એવું છે, કાંઈ બહુ અઘરું છે નહીં. હવે બીજું એક ઉદાહરણ લઈએ એટલે થોડીક વધારે માહિતી આવે. તો જુઓ તો અહીંયા log x નું શું થાય વિકલન? 1/x. તો આપણે કહી શકશું 1/2x નો વર્ગ વત્તા 4, કારણ કે એક્સની જગ્યાએ તો છે જ, એક્સની જગ્યાએ છે તો એક્સ છેદમાં આવે એટલે કે log x નું થઈ ગયું 1/x. હવે ફરી પાછું આનું કરવાનું તો એનું વિકલન શું થશે? એ પાછું ગુણાકારમાં આવશે. 2 ગુણ્યા એક્સના વર્ગનું શું થશે? 2x અને વત્તા 4 છે એ તો અચળ છે, એનું વિકલન થાય 0. જવાબ શું આવ્યો આપણી પાસે? 2 ગુણ્યા 2 એટલે કે 4x એના છેદમાં 2 કોમન કાઢી લે ચાલો, એટલે 2 કોમન નીકળી ગયા, x² વત્તા 2. તો છેદ ઉઠશે, 2 દુ 4. તો સાચો જવાબ આવ્યો 2x ના છેદમાં x² વત્તા 2. તો આ હતો સાંકળનો નિયમ. સાંકળના નિયમમાં શું કરવાનું? તો કે જ્યાં સુધી વિકલન શક્ય બનતું હોય ત્યાં સુધી તમારે વિકલન કરવાનું છે. તો આ ટર્મ્સ હતા આપણા વિકલનના, અને વિકલનની અંદર આ 4 નિયમો ખાસ જોજો અને ખરેખર આપણે કેવી રીતે આનો ઉપયોગ કરવાનો છે એ જોવાનું છે. બીજી વસ્તુ એ કે તમને ક્યાંય પણ આવા દાખલા મળે, 12મા ધોરણની પાઠ્યપુસ્તક તમે જોજો ગણિતની, એમાંથી પણ પ્રેક્ટિસ કરવા મળે. આપણે આ દાખલા ગણવાની કોશિશ કરશું જેથી કરીને વિકલનની આપણે ખૂબ સારી પ્રેક્ટિસ કરી શકીએ.